નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય સામાન્ય જ્ઞાન ધોરણ 1ના આ ઓનલાઈન લેક્ચરની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. માય સેલ્ફ પાયલ દુધરેજા. ઓકે, તો હવે તમને બધાને યાદ હશે આની પહેલાંના લેક્ચરની અંદર આપણે આપણું પ્રકરણ 10 શરીર વિશેનો અભ્યાસ કર્યો હતો. બરાબર, તો આજે આપણે ભણવાનું છે પ્રકરણ 11 મારી શાળા. તો આપણી સ્કૂલ હોય તેના વિશે આપણે અહીં લખવાનું છે. તો હવે તમને બધાને ખબર છે કે તમારી શાળાનું નામ શું છે? તો કે આપણી સ્કૂલનું નામ છે શ્રી નવચેતન સ્કૂલ ફોર ગર્લ્સ. તો સ્કૂલની અંદર છે તે સરસ મજાનું મેદાન હોય, પછી ફરકાવેલો ધ્વજ પણ હોય, બાળકો છે તે બગીચામાં રમત રમવા માટે જતા હોય છે અને સરસ મજાનું સ્કૂલ બિલ્ડિંગ પણ હોય છે. ઓકે, તો અહીં આપણે પ્રશ્ન 1થી શરૂઆત કરીએ. તો મારી શાળાનું નામ શું છે? તો કે શ્રી નવચેતન સ્કૂલ ફોર ગર્લ્સ. ઓકે, તો મારી શાળાનું નામ શ્રી નવચેતન સ્કૂલ ફોર ગર્લ્સ છે. પછી અહીં તમારે લખવાનું છે તમારું નામ ને તમારું ધોરણ કયું થશે? તો કે ધોરણ 1. પછી છે તમારો રોલ નંબર. પછી મારી શાળાનો સમય. તો આપણી શાળાનો સમય શું છે? તો કે સવારે 8 વાગ્યાનો સમય છે. બરાબર. પછી છે મારા વર્ગ શિક્ષકનું નામ. તો તમારા વર્ગ શિક્ષકનું નામ જે હોય તે તમારે અહીં લખવાનું છે. તમારા વર્ગ શિક્ષક કોણ છે? તો કે જે તમને અંગ્રેજી ભણાવે છે, રેખા ટીચર. બરાબર, તો અહીં લખીશું રેખા ટીચર. ઓકે, હવે તમારે જાતે શું લખવાનું છે? તમારું નામ અને તમારો રોલ નંબર. ઓકે, પછી બીજો પ્રશ્ન છે કે હા કે ના લખો. બરાબર, આપણી શાળામાં જે સુવિધાઓ હોય તે પ્રમાણે આપણે અહીં હા અને નામાં છે તે જવાબ આપવાનો છે. તમારી શાળામાં બાગ છે? તો કે હા, મારી શાળામાં સરસ મજાનો બાગ છે. પછી તમારા શાળામાં રમતનું મેદાન છે? તો કે હા, સરસ મજાનું રમતગમતનું મેદાન છે કે જ્યાં આપણે રમવાનો પીરિયડ હોય ત્યાં આપણે રમીએ છીએ. પછી તમારી શાળામાં પુસ્તકાલય છે? તો કે ના, પુસ્તકાલય માટેનો સ્પેશિયલ કોઈ રૂમ કે ઓરડો નથી, પરંતુ પુસ્તકો તો છે તે અવશ્ય છે કે જે વિદ્યાર્થીઓને વાંચનનો શોખ હોય તે પુસ્તક લઈ જઈ અને વાંચી શકે છે. પછી તમારી શાળામાં પાણીની પરબ છે? તો કે હા, પીવાના પાણીની પણ વ્યવસ્થા છે. પછી શું તમને તમારી શાળા ગમે છે? તો કે હા, બધા બાળકોને છે શાળા ખૂબ જ પ્રિય હોય છે, કારણ કે શાળાની અંદરથી આપણે ઘણી બધી વસ્તુઓ શીખીએ છીએ. બરાબર, તેથી બધાને છે શાળા મનગમતી પ્રિય હોય છે. પછી તમારી શાળામાં મોટો હોલ છે? તો કે હા, કે મોટો હોલ છે તે લગભગ બધી શાળામાં હોય છે. શા માટે? કારણ કે હોલમાં બેસી અને વિદ્યાર્થીઓ છે તે પ્રાર્થના કરે છે, અથવા તો કોઈ પણ નાનો મોટો પ્રોગ્રામ હોય તો આપણે હોલમાં જઈને તેની ઉજવણી કરીએ છીએ. બરાબર, તો તમને જો તમારી શાળામાં જે વસ્તુ યોગ્ય લાગતી હોય તેમાં તમારે હા અને ના લખવાનું છે. અને શાળા તો લગભગ બધા બાળકોને ગમતી જ હોય છે. ઓકે, પછી ત્રીજો પ્રશ્ન છે કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી નીચેની ખાલી જગ્યા પૂરો. બરાબર, તો હવે અહીં આપણે બે ઓપ્શન આપેલા છે, તેમાંથી એક ઓપ્શન છે તે સાચો છે અને તે પ્રમાણે આપણે ખાલી જગ્યા છે તે પૂરવાની છે. તો હવે પહેલો પ્રશ્ન કે અમે રમવા ખાલી જગ્યામાં જઈએ છીએ. તો રમત રમવા માટે ક્યાં જઈએ આપણે? મેદાનમાં. તો અહીં લખીશું અમે રમત રમવા મેદાનમાં જઈએ છીએ. કારણ કે પુસ્તકાલય એટલે કે શું થાય? તો કે લાઇબ્રેરી. તો લાઇબ્રેરીની અંદર તો આપણે પુસ્તક વાંચવા જતા હોઈએ છીએ. પછી છે બીજો પ્રશ્ન, અમે પ્રાર્થના ખાલી જગ્યામાં કરીએ છીએ. તો પ્રાર્થના કરવા આપણે ક્યાં જઈએ? તો કે સભાખંડમાં. તો અહીં લખીશું સભાખંડ. પછી છે અમે શાળાને ખાલી જગ્યા રાખીએ છીએ. આપણે હંમેશા શાળાને ચોખ્ખી રાખવી જોઈએ. તો અહીં લખીશું અમે શાળાને ચોખ્ખી રાખીએ છીએ. પછી છે બગીચામાં ખાલી જગ્યા છે. તો બગીચામાં શું હોય? તો કે ફૂલ છોડ હોય છે. બરાબર, તમને બધાને ખબર છે કે પુસ્તકો તો લાઇબ્રેરી એટલે કે પુસ્તકાલયમાં હોય, પરંતુ બગીચામાં છે તે ફૂલ છોડ હોય. પછી છે અમે ખાલી જગ્યામાં ભણીએ છીએ. તો આપણે ભણવા માટે ક્યાં જઈએ? તો કે વર્ગખંડમાં જઈએ.
બરાબર. તો સભાખંડમાં તો આપણે શું કરવા જઈએ? પ્રાર્થના કરવા જઈએ. તેથી અમે વર્ગખંડમાં ભણીએ છીએ. ભણવા માટે આપણે સરસ મજાનો ક્લાસરૂમ એટલે કે વર્ગખંડ હોય છે. અને આચાર્ય સાહેબ એટલે કે આપણી શાળાના જે પ્રિન્સિપાલ હોય તે ક્યાં બેસે? તો કે ઓફિસમાં. બરાબર. વર્ગખંડની અંદર તો છે તે શિક્ષકો અને વિદ્યાર્થીઓ હોય છે. તેથી આચાર્ય સાહેબ છે તે ઓફિસમાં બેસે છે. પછી પાણી પીવા અમે ખાલી જગ્યા જઈએ છીએ. તો પાણી પીવા માટે શું હોય? તો કે પરબ. તો અહીં લખીશું પાણી પીવા માટે અમે પરબે જઈએ છીએ. પરબ એટલે કે જ્યાં પાણીની વ્યવસ્થા રાખવામાં આવેલી હોય તેને પરબ કહેવામાં આવે છે. આપણે ઘણી વખત રેલવે સ્ટેશન હોય, બસ સ્ટેશન હોય કે કોઈ પણ જાહેર જગ્યા હોય ત્યાં તમે લોકો જોયું હોય તો તમને ખ્યાલ હશે કે પરબ છે તે પીવાના પાણી માટે બંધાવવામાં આવેલું હોય છે કે જ્યાંથી આવતા જતા તમામ લોકો છે તે પીવાનું પાણી છે તે પરબ પરથી પી શકે. હવે શાળામાં અમને ખરી જગ્યા ભણાવે છે. તો શાળામાં કોણ ભણાવે આપણને? શિક્ષક. મમ્મી છે તે આપણને ઘરે આપણા ગૃહ કાર્યમાં અથવા તો આપણે જો કોઈ ન સમજાતું હોય, આપણે શાળાથી શીખીને આવ્યા તો પણ આપણે ભૂલી ગયા તો મમ્મી છે તે આપણને ઘરે મદદ કરે. પરંતુ શાળામાં તો છે આપણને કોણ ભણાવે? શિક્ષક છે તે ભણાવવાનું કાર્ય કરે છે. ઓકે. તો અહીં આપણું પ્રકરણ 11 છે તે પૂર્ણ થાય છે. તો તમારે હોમવર્કની અંદર પ્રશ્ન 3 ખાલી જગ્યા, પ્રશ્ન 2 હા કે નામાં જવાબ અને પ્રશ્ન જે પહેલો છે સૂચના મુજબ લખો. એટલે કે અહીં આપણે આપણી શાળા વિશે લખવાનું છે તે તમારે સામાન્ય જ્ઞાનની બુકની અંદર પૂર્ણ કરવાનું રહેશે. થેન્ક યુ.